हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज આપણે બનાવીશું એકદમ ટેસ્ટી ચીલી ચીઝ ચટણી સેન્ડવિચ। આ સેન્ડવિચ બનાવવી ખૂબ જ સહેલી છે, ફટાફટ બની જશે। તમે તમારા બાળકોને એક વખત બનાવીને આપશો તો વારંવાર બનાવવાનું કહેશે। તો ટેસ્ટી તો બનશે જ, સાથે સાથે હેલ્ધી પણ બનશે। તો ચલો મારી સાથે એકદમ ટેસ્ટી હેલ્ધી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા સુપર ટેસ્ટી સુપર હેલ્ધી ચીલી ચીઝ ચટણી સેન્ડવિચ બનાવવા માટે મિક્સર જાર લઈશું। તેમાં થોડા ફ્રેશ ધાણા ભાજી લઈશું। ધાણા ભાજીને મેં ધોઈને સાફ કરીને લીધા છે, તેને ડાળખા સહિત લઈશું। સાથે અડધો કપ જેટલા ફ્રેશ ફુદીનાના પાન લઈશું। 5 લીલા મીડિયમ તીખા મરચા તમે તમારા ટેસ્ટ પ્રમાણે લેજો। 5 આદુના આવા નાના ટુકડા। આ સ્ટેજ પર તમારે લસણ નાખવું હોય તો તમે નાખી શકો છો। સ્વાદ અનુસાર મીઠું, 2 ટીસ્પૂન ખાંડ અને 1 મોટા લીંબુનો રસ ઉમેરીને આપણે ચટણી પીસી લેશું। બસ આવી ચટણી પીસવાની છે, પાણી બિલકુલ નાખવાનું નથી। તો ચટણી તૈયાર છે, તો તેને બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું। હવે મસાલો તૈયાર કરીશું। તો તેના માટે બાઉલમાં 1 કપ બાફેલી મકાઈના દાણા, 1 કપ ઝીણા સમારેલા કેપ્સિકમ, 1 કપ છીણેલું ચીઝ, 5 લીલા મરચા ઝીણા સમારેલા, સ્વાદ અનુસાર મીઠું, અડધી ટીસ્પૂન મરી પાવડર અને સાથે આપણે જે ચટણી બનાવી તેમાંથી 2 ટીસ્પૂન ચટણી, 1 ટીસ્પૂન મિક્સ હર્બ, છેલ્લે 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ ઉમેરીને બધી જ સામગ્રીને સારી રીતના મિક્સ કરી લઈએ। અહીંયા જો તમને એવું લાગે કે ચટણી ઓછી છે તો વધારે ઉમેરી શકો છો। તો એકદમ સરસ, જોતા જ ગમે તેવો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે। તો હવે સેન્ડવિચ બનાવીશું। તો અહીંયા મેં બ્રેડ તૈયાર કરી છે, તો તેમાં રૂમ ટેમ્પરેચર પર હોય તેવું બટર લગાવીશું। તો આ રીતના બધી બ્રેડ ઉપર બટર લગાવી દેશું। બટર લગાવીને હવે બ્રેડ ઉપર અડધી ટીસ્પૂન જેટલી ચટણી લગાવીશું। આપણે મસાલામાં પણ ચટણી ઉમેરી છે, એટલે તે પ્રમાણે લગાવવી। બીજી 2 બ્રેડ ઉપર અડધી ટીસ્પૂન જેટલો ટમેટો કેચઅપ લગાવીશું। એ જ રીતના ચટણીને પણ બ્રેડમાં લગાવી દેશું। હવે આપણે તૈયાર કરેલો મસાલો 1.5 થી 2 ટીસ્પૂન, પૂરી બ્રેડ પર આ રીતના ફેલાવી દેશું। ઉપરથી થોડું ચીઝ છીણીશું અને પછી બીજી ટમેટો કેચઅપ લગાવેલી બ્રેડથી કવર કરી દેશું। હવે ઉપર બટર લગાવી દઈશું। જો તમારું બટર ફ્રીજમાં હોય તો 10-15 મિનિટ પહેલા તમારે બટર બહાર કાઢી લેવું, એટલે બટર આપણું આવું સોફ્ટ થઈ જશે। બટર લગાવેલો ભાગ નીચેની સાઈડ રાખીશું। હવે હું સેન્ડવિચને શેકવા માટે ગ્રીલર વાપરી રહી છું। જો તમારી પાસે ગ્રીલર ના હોય
તો તમે ટોસ્ટર, અને ટોસ્ટર પણ ના હોય તો સાદા તવા પર ઢાંકીને થોડીક વાર થવા દેશું એટલે બહુ સારી એવી બનશે. હવે ઉપરની સાઈડ બટર લગાવી દેશું. અને પછી થવા દેશું. તો તમે જોઈ શકો છો સેન્ડવિચ એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. આવી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવી. તો તેને પ્લેટમાં લઈ લેશું. ગરમા ગરમ સેન્ડવિચના આપણે 2 ભાગ કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવી આપણી સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. આ ગરમા ગરમ સેન્ડવિચને તમે ટમેટો કેચઅપ અને ચટણી સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. હું તમને સેન્ડવિચ બતાવી દઉં. તો ખૂબ જ સરસ બની છે, તો જરૂર એક વખત ટ્રાય કરજો. બાળકોને ખૂબ જ ભાવશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.